बोलिए भागवत भगवान की जय। श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री गुरुभ्यो नमः। बाल कृष्ण लाल की जय। ॐ नमः भगवते वासुदेवाय। रस्ते चालता चालता अक्रूर जी परमात्मानु स्मरण करे छे। अक्रूर जी विचारे छे कि आज मारो भाग्योदय थयो छे। श्री कृष्ण ने मने अपनाव्यो तेथी कंसे मने लेवा मोकल्यो छे। मने लागे छे कि सायंकाळे भगवान गौशाळा मां हशे। तेना गोप मित्रों पण त्यां हशे। हुं मारा श्री कृष्ण ने कही कि हजारों जन्म थी विखूटो पड़ेलो आ जीव तमारा शरणे आव्यो छे। एक वार कही दो कि हुं तमारो छु। भगवान नी दृष्टि तमारा पर पड़शे। स्नेहार नेत्रों थी कनैयो मने निहाळशे एटले हुं पवित्र थईश। भगवान मारी सन्मुख जोशे अने पोताना वरद हस्त मारा मस्तक ऊपर पधरावशे। अक्रूर आ विचार माने ध्यान मा एवा तो तन्मय थई गया छे के ते जाने गोकुळ पहुंची गया। श्री कृष्ण पोतानो हाथ तेमना मस्तक ऊपर मूके छे। विचार माने विचार मा पोतानो ज हाथ अक्रूर काकाए पोताना मस्तक ऊपर मूक्यो छे। चिंतन मा आवी एकाग्रता थाय त्यारे ज भगवान मळे छे। मनुष्य आवा पवित्र विचार करे तो जीवन सफल थाय छे। मारी पासे एटलू छे हवे आटलू थाय एटले मोटर लावी छे। आवा विचार करवाथी आत्मशक्तिनो नाश थाय छे। माटे पवित्र विचार करशो तो जीवन सुधरशे। जीव धारे ते नथी थतुं, ईश्वर धारे ते थाय छे। परंतु ईश्वर पवित्र विचार करवाथी, ईश्वरना विचार करवाथी हृदय पवित्र बने छे। तेथी तो एक प्रार्थना में कहूं छे के मारू मन हमेशा शिव संकल्पो करो। शिव संकल्प एटले शुभ संकल्पो। शुभ संकल्प करो तो ते भगवान ना माटे ज करो अने भगवान ने अर्पण करो। अक्रूर विचारे छे के भगवान मने शुं कहीने बोलावशे। उमरमां हुं वृद्ध छुं तेमज हुं वसुदेवनो मित्र अने पितराई भाई पण थाउं छुं तथा कृष्ण मने काका काका कहीने बोलावशे। ए काका कहेशे त्यारे ज हुं ऊभो रहीश। काका नहे ना कहे त्यां सुधी हुं उठीश पण नहीं। कृष्ण मने काका कहेशे एटले मारो जन्म सफळ थशे। जीव मात्र ने माननी भूख छे। भगवान जेने मान आपे छे तेने माननी भूख शांत थाय छे। माटे जगत मारा माटे शुं बोले छे ते जाणवानी इच्छा न करो। कोई आपणा माटे सारू बोले छे तो तेना प्रत्ये सद्भाव जागे छे अने खराब बोलनार प्रत्ये कुभाव जागे छे। मारा माटे मारा भगवान शुं कहता हशे ते ज विचारो। ईश्वर साथे कोई पण प्रकारनो संबंध जोड़ो। संबंध बांध्या वगर मनुष्य ने पण लागणी थती नथी। स्नेह संबंध वगर, संबंध वगर स्नेह थतो नथी। भगवान ने पिता मानो, सखा मानो, स्वामी मानो, पण कंईक संबंध जोड़ो। जो के प्रभु आपणा सर्वस्व छे परंतु कोई पण प्रकारनो संबंध जोड़ो होय तो खूब सारू थाय छे। परमात्मा साथे संबंध जोड़वानी जरूर छे। तुलसीदास जी कहता कि हूँ तो राम जी नो सेवक छू पण जीव ईश्वर साथे कोई नातो नक्की करी लेवो जोईए। गोपीओए रस्तो देखाड़ेलो छे। भाव थी जीवन नो उद्धार थाय छे। भाव मुख्य छे। वृंदावन में एक संत रहता था।
તેમને કોઈ સંતાન ન હતું। મહાત્માએ વિચાર્યું, હું યોગાભ્યાસ કરું ત્યાં સુધી મન સ્થિર રહે છે, પણ યોગાભ્યાસ પૂરો થતાં જ મન ચંચળ થાય છે ને સંસારને યાદ કરે છે। તેથી તેમણે સંસારને ભૂલવા માટે એક યુક્તિ કરી। તેણે કનૈયાને બાળક માનવાની શરૂઆત કરી। કનૈયો મારો બાળક છે, હું નંદ છું, કનૈયો મારી ગોદમાં બેઠો છે, કનૈયો મારી દાઢી ખેંચે છે, આમ કૃષ્ણને પુત્ર માનીને આનંદ માને છે। મહાત્મા તો પરમાત્મા સાથે આવો સંબંધ જોડી સંસાર પણ ભૂલી ગયા છે, પરમાત્મા સાથે તન્મય થયા છે, શ્રી કૃષ્ણને પુત્ર માની લાડ કરવા લાગ્યા છે। મહાત્મા વિચારે, કનૈયો મારી પાસે કેરી માગે છે, બાબા બાબા મને કેરી આપો ને। મહાત્મા મનથી કનૈયાને કેરી આપે છે। મહાત્મા આ પ્રમાણે કેવળ મનથી ભગવાનને સર્વ વસ્તુ આપે છે। કનૈયો એવો ભોળો છે ને કે મનથી પણ આપો તો પણ પ્રસન્ન થાય છે। મહાત્માને ગંગા સ્નાનની આતુરતા છે, તેથી મહાત્મા કોઈ કોઈ વાર શિષ્યોને કહે છે કે આ શરીરને ગંગા સ્નાન થયું નથી, તેથી કાશીએ જવું છે। પણ પછી માનસી સેવામાં વાત્સલ્ય ભાવ એવો બધો તન્મય થાય કે કનૈયો કહે, બાબા બાબા હું નાનો છું, મને છોડીને કાશીએ જશો નહીં। એટલે મહાત્મા કહે છે, મારો લાલો મને જવાની ના પાડે છે, મારો કનૈયો હજુ બાળક છે, મારા નાના કનૈયાને છોડી અને હું યાત્રાએ કેમ જાઉં। એમ કરતાં કરતાં મહાત્મા વૃદ્ધ થયા છે અને એક દિવસ કૃષ્ણ કીર્તન કરતાં કરતાં મરણ પામ્યા છે। આ ભાવાવેશમાં મહાત્માએ શરીરનો ત્યાગ કર્યો। શિષ્યો કીર્તન કરતાં કરતાં મહાત્માના સબને શમશાનમાં લઈ ગયા। ત્યાં અગ્નિ સંસ્કારની તૈયારી થઈ છે, તેવામાં એક 7 વર્ષનો બાળક ગંગાજળ લઈને આવ્યો છે। તેણે લોકોને કહ્યું, આ મારા પિતા છે, હું તેનો પુત્ર છું, પુત્ર તરીકે અગ્નિ સંસ્કાર કરવાનો મને અધિકાર છે, તેથી હું આવ્યો છું। મારા પિતાની એક ઈચ્છા હતી કે એકવાર ગંગા સ્નાન કરવું છે, હું તે માટે ગંગાજળ લાવ્યો છું। પછી તે બાળકે મહાત્માના સબને ગંગા સ્નાન કરાવ્યું છે, પુષ્પની માળા પહેરાવી વંદન કર્યા છે ને જાતે જ અગ્નિ સંસ્કાર કર્યો છે, બધા જોઈ રહ્યા છે। અગ્નિ સંસ્કાર કરીને બાળક એકદમ અંતર ધ્યાન થઈ ગયો છે। પૂછી લોકોને પૂછવામાં આવ્યો, લોકોને ખ્યાલ આવ્યો કે મહાત્માને તો પુત્ર હતો જ નહીં, એમણે તો બાળપણથી જ સંસાર ત્યાગ કરેલો હતો। હવે બધાને સમજાયું કે પરમાત્મા જાતે જ મહાત્માના પુત્ર રૂપે આવ્યા હતા। મહાત્માની ભાવના હતી, શ્રી કૃષ્ણ મારો પુત્ર છે, પરમાત્માએ તેની ભાવના પૂરી કરી છે। લાખોની સંપત્તિ વારસામાં મળી હોય તેવો પુત્ર પણ અણીના સમયે છોડીને ચાલી જાય છે, ત્યારે અંતકાળે મારા ભગવાન કદી દગો નહીં આપે। મારા ભગવાન અંતકાળે પણ દોડતા દોડતા આવે છે, અણીના સમયે જીવ દગો આપે છે, પણ અણીના સમયે કનૈયો દોડતો દોડતો આવે છે। આમ કરવાથી ઈશ્વરનું ભજન જે જીવ કરે છે તે ભાવે ઈશ્વર તેને અપનાવે છે, જેથી જેવી ભાવના તેવી સિદ્ધિ મળે છે। પ્રભુને પુત્ર કહો, પિતા કહો, પતિ કહો, માં કહો, તમારા મનમાં જે ભાવ દ્રઢ બને તે ભાવ રાખો। પ્રભુ કેવળ ભાવને જુએ છે ને ભાવને જ અંગીકાર કરે છે। પ્રભુ કહે છે કે કોઈ પણ ભાવે પણ મને જ કેવળ ભજે। પરમાત્મા જેવો પ્રેમ જીવ ઉપર કરે છે એવો પ્રેમ જીવ કરી શકવાનો નથી। પ્રભુ કહે છે, તું શું પ્રેમ કરે છે, 24 કલાક હું તારી ઝાંખી કરું છું, ત્યારે તું તો મને
દિવસમાં બે કે ત્રણ વાર જ નિહાળે છે, બે કે ત્રણ વાર જ મારા દર્શન કરે છે, બાકી મને સતત લટકતો રાખે છે. અક્રૂરજી આમ વિચાર કરતાં કરતાં જાય છે. શ્રી કૃષ્ણ મને કાકા કહીને બોલાવશે તેવામાં ફરી મનમાં વિચાર આવ્યો કે હું જાઉં છું પણ ભગવાનના દર્શન થશે ખરા? મેં એવા તો કંઈ કર્મ કર્યા નથી કે ભગવાન મને દર્શન આપે. હું તો સંસારી જીવ છું, કદાચ ભગવાન મને દર્શન નહીં આપે તો? પોતાની યુવાનીનો વિચાર કરે છે ત્યારે અક્રૂરજી હિંમત હારી જાય છે, પરંતુ પાછા વિચાર કરે છે, ના ના, ભગવાન એવું નહીં કરે. ભગવાન તો બહુ દયાળુ છે. મહાન પાપીને પણ, મહાન પાપી લોકો પણ તેમની દયા પામે છે. તો હું તો રોજ નિયમથી સેવા કરું છું, રોજ કૃષ્ણ કીર્તન કરું છું. આમ અક્રૂરજી પોતાના વિચાર કરે છે ત્યારે હિંમત હારી જાય છે, પણ ઠાકોરજીનો વિચાર કરે છે ત્યારે પાછી તેનામાં હિંમત આવી જાય છે. મારા પ્રભુ તો પતિત પાવન છે, જરૂર તેઓ મને અપનાવશે. પાપીને પણ અપનાવે છે, તેથી તો તેઓ પતિત પાવન કહેવાય છે. વિચાર કરો તો આવા પવિત્ર વિચાર કરજો. ખોટા વિચાર કરવાથી મન બગડે છે. રસ્તામાં શુભ શુકન થતા જોઈ અક્રૂરજી બોલ્યા છે, મને આજ શુભ શુકનો થઈ રહ્યા છે, જરૂર મને શ્રી કૃષ્ણના દર્શન થશે. રસ્તામાં અક્રૂર કાકાએ શ્રી કૃષ્ણના ચરણ ચિહ્નો જોયા છે, તેમનું મન હરખાઈ ઉઠ્યું છે. કમળ, ધ્વજા, અંકુશની છાપવાળા આ ચરણો મારા કૃષ્ણના જ હોય, આ માર્ગે મારા કૃષ્ણ ગયા છે. ઉઘાડા પગે મારા પ્રભુ વનમાં ગાયો ચરાવતા વિચરે છે, તેથી તેમના અહીંયા પગલા પડ્યા છે. શ્રી કૃષ્ણના પગલાના વિચારથી અક્રૂરનું મન બળવો કરી ઉઠ્યું છે. હવે મારાથી રથમાં બેસાય નહીં, જ્યાં ભગવાન કૃષ્ણ ઉઘાડા પગે ચાલે છે ત્યાં હું રથમાં બેસું તે શોભે નહીં. તેથી અક્રૂર કાકા રથમાંથી નીચે કૂદી પડે છે અને ચાલતા ચાલતા ગોકુળ જાય છે. વ્રજરજનો મહિમા આવો મોટો છે. ત્યાં પ્રભુના ચરણ પડેલા છે એ પગલાને જોઈ અક્રૂરજી પાગલ થયા છે. આજે પણ લાખો માણસો એ રજ જોઈને પાગલ થઈ જાય છે. પૈસા માટે પાગલ થાઓ તો પૈસા મળે છે, તો પાગલ થયા વિના જો પૈસા પણ ન મળતા હોય તો પરમાત્મા તો ક્યાંથી મળે? માટે પરમાત્મા માટે પાગલ બનો, દેહભાન ભૂલાય ને પાગલ થવાય ત્યારે પરમાત્માના દર્શન થાય છે. આમ અક્રૂર કહે છે, મારા માલિક ચાલતા ગયા છે અને હું ચાલતો જાઉં એ ઠીક નથી. હવે તો હું મારા પ્રભુને દંડવત પ્રણામ કરતો જઈશ. અક્રૂર વંદન ભક્તિના આચાર્ય છે. બદ્રીનાથ જતા રસ્તામાં હનુમાન ચટ્ટી આવે છે. હનુમાન ચટ્ટી પાસે આવ્યા પછી યાત્રાળુઓનું હૃદય ભરાઈ આવે છે કે હું પરમાત્માને મળવા જાઉં છું. એટલે હનુમાન ચટ્ટીથી કેટલાક યાત્રાળુઓ દંડવત પ્રણામ કરતા કરતા બદ્રીનારાયણ જાય છે. અહીં અક્રૂર પણ વંદન કરતા કરતા પ્રભુ કૃષ્ણના ગોકુળમાં જાય છે. પરમાત્માને પ્રસન્ન કરવાનું સાધન જો કોઈ હોય તો તે છે વંદન. ગોકુળ મથુરા વચ્ચે કાંઈ વિશેષ અંતર નથી, પણ અક્રૂર વિચારવામાં એવા તન્મય થયેલા કે સવારના મથુરાથી નીકળેલા છે તે છેક સાંજે ગોકુળ પહોંચ્યા છે. અક્રૂરના મનોરથો ભગવાને પરિપૂર્ણ કર્યા છે. ભગવાન માટે સંકલ્પ કરો તો તે ભગવાન પરિપૂર્ણ કરે છે. સંકલ્પ તમારો પૂરો કરવાનો ભગવાને, પણ સંકલ્પ હોય તો. ખોટા સંકલ્પ સફળ થાય છે તો પવિત્ર સંકલ્પ કેમ સફળ ન થાય?
अक्रूर जी वंदन करता करता गौशाला में आया है। अक्रूरे इच्छा करेली विचारेणु के भगवान ने आम कहीश ने तेम कहीश, पण प्रेम थी एवा गड़गड़ा बन्या छे के काई बोली सकता नथी, मुख माथी शब्द निकली सकतो नथी, लाकड़ी ढड़े एम अक्रूर जी ढड़ी पड़ा छे। श्री कृष्णना चरण में प्रणाम करे छे। अक्रूर जी नी इच्छा हती हूँ वंदन करूँ त्यारे मारा ठाकोर जी नी नजर मारा ऊपर पड़े, तेवुं ज थयुं छे। प्रभुए भरपूर नेत्रे अक्रूर जी सामे जोयुं छे। अक्रूर ने इच्छा हती मारा प्रभु मारा माथे हाथ पधरावशे। अक्रूर नी ए इच्छा पण पूरी थई छे। प्रभुए अक्रूर ना मस्तक ऊपर वरद हाथ पधराव्यो छे। भगवान अक्रूर ने कहे छे उठो उठो। अक्रूर विचारे छे के प्रभु मने काका कहीने बोलावशे त्यारे ज हूँ उठीश। भगवान जल्दी कहता नथी के तू मारो छे। कारण मंदिर में जाए छे त्यारे मनुष्य भगवान ने कहे छे हे नाथ हूँ तमारो छु, पण घर में जारे आवे छे त्यारे बबली नी बाने कहे छे तू मारी अने हूँ तारो छु। अने घर में आवे त्यारे आवती नथी। भगवान अक्रूर ना हृदय नो भाव जाण्यो छे। ईश्वर नो कोई दुराग्रह नथी, मने आमज बोलावे एवं ईश्वर न नथी। ईश्वर तो अनाग्रही छे, भक्त ने अनुकूल थवा माटे हमेशा ते तैयार छे। अक्रूर राजी थता होय तो हूँ अक्रूर ने काका कहीश। जीव एज भाव थी मने भजे छे ते संबंधे हूँ एमने भजू छु। हूँ जीवनो पुत्र छूँ, हूँ जीवनो पिता छूँ। जीव जे भाव थी मने भजसे ए भावे हूँ एने भजीश। ईश्वर साथे कोई पण संबंध जोड़ो, परमात्मा ने पिता पुत्र के पति मानो, पण संबंध जोड़ो तो जीवन सफल थाय छे। अक्रूर नी भावना हती के मारा कृष्ण मने काका कहीने बोलावे छे तो कृष्ण ते वात पण मारी स्वीकारी छे। श्री कृष्ण अक्रूर ने माथा माथे हाथ पधराव्यो अने कह्युं काका काका उठो। पछी अक्रूर ने आलिंगन आप्यु छे। जीव ईश्वर ने शरणे आपे छे आवे छे त्यारे भगवान आलिंगन आपे छे। आम तने आपे आलिंगन भगवान एवं जीवन तू जीवजे युवान। सुख मळे दुख मळे हिम्मत न हारजे, निष्ठा अभंग तारी कर्तव्य राखजे, तारी बुद्धि बने ना गुलाम एवं जीवन तू जीवजे युवान। नाटक सिनेमा में नाचतो ने कूदतो, पोतानो ताल भूली परताल नाचतो, अरे थाय नाटक तारा पर निर्माण एवं जीवन तू जीवजे युवान। रंग तू उड़ाड़ भले एनो विरोध नथी, जीवन रंगीन बने भक्ति ना रंग थी, थाय अय्यामा रममाण राम एवं जीवन तू जीवजे युवान। श्री कृष्ण ने कहू, श्री कृष्ण अक्रूर ने माथे हाथ पधराव्यो ने कहू काका उठो। पछी अक्रूर ने आलिंगन आप्यु छे। जीव ईश्वर ने शरणे आवे छे त्यारे भगवान आलिंगन आपे छे। श्री कृष्णे अक्रूरना सर्व मनोरथ पूरा कर्या छे। शुभ संकल्प हमेशा पूरो करे छे भगवान। सत्यनारायणनी कथामां कठियाराए सत्यनारायणनुं व्रत करवानो संकल्प कर्यो हतो, निश्चय कर्यो हतो अने तेने प्रचुर धन मळ्युं छे। शुभ विचारो हमेशा फळे छे। अक्रूरनी बधी इच्छाओ पूर्ण थई छे। अक्रूरनी जेम जेम जे पण शुभ संकल्प करशे शुभ भावना राखशे मानव धर्म मां रहेशे ए बधानी भगवान इच्छा पूरी करशे। अक्रूरनी जेम जेने भगवानना दरबारमां मान मळे छे ते जीव धन्य छे। बाकी जगतना मानपत्रो त्यां काम नहीं आवे एनी खातरी राखजो।
માન પત્ર મેળવવું હોય તો પ્રભુનું જ મેળવજો, એ જ કાયમનું કામ લાગે છે. અને કાયમ કામ લાગે એવું માનપત્ર પણ તે જ છે. જગતના જીવ માન આપે તો રાજી થશો નહીં, કદાચ કોઈ અપમાન કરે તો પણ નારાજ થશો નહીં, મૃત્યુ સમયે જગતના માનપત્ર સાથે આવશે નહીં. માટે જગતના માનપત્ર સામે નહીં જોશો, પરમાત્માના માનપત્ર સાથે જોજો. ભગવાનને હું ગમું છું કે નહીં, ભગવાનને કઈ રીતે ગમાય, ભગવાનને ગમવા માટે માનવ ધર્મ અપનાવવો પડે. માનવ ધર્મ શ્રેષ્ઠ છે. માનવ ધર્મ તો તેને રે કહીએ જ, આત્માનું ચિંતન જાણે રે, સદગુરુ ચરણે ધ્યાન ધરીને અંતર્મુખ થવું જાણે રે. માનવ ધર્મ તો તેને રે કહીએ જે, આત્માનું ચિંતન જાણે રે, સદગુરુ ચરણે ધ્યાન ધરીને અંતર્મુખ થવું. સુખ દુઃખ ના કર્મ ના ફળ ની સમજવું, આશા કદી ના કરવી રે, ઘટ ઘટ હરિના દર્શન કરવા, ભેદ કદી ના જોવા રે. જીવન સમર્પણ પર દુઃખ માં કરવું, વિચાર ક્રાંતિ અભિયાનમાં જઈને જીવન ધન્ય બનાવું રે. સંત સમાગમ નિષદિન કરવા, સાંભળવી શુભ વાણી રે, શ્રી રામ ગુરુજીના ચરણે જઈને જ્ઞાન કટોરા કહે. સાગર આ દિલની વાતો, ગુરુ વિના કદી ના કરવી રે, શ્રી રામજી ગુરુ ચરણ માં જઈ જીવન સમર્પણ કરવું રે. ભાઈ જીવન સમર્પણ કરવું, માનવ ધર્મ તો તેને રે કહીએ જે, આત્માનું ચિંતન જાણે રે, સદગુરુ ચરણે ધ્યાન ધરીને અંતર્મુખ થવું જાણે રે. પ્રભુ અંતર્મુખ થવું જાણે રે. માનવનો ધર્મ બતાવ્યો છે. અક્રૂર એટલે જે ક્રૂર નથી તે અક્રૂર, જે માનવ ધર્મમાં જીવે છે તે અક્રૂર. આમ બધા ત્યાંથી નંદજીના ઘેર આવ્યા છે. નંદરાયે અક્રૂરજીનું ખૂબ સ્વાગત કર્યું છે. ભોજન થયા પછી નંદરાયે અક્રૂરને પૂછ્યું છે, તમારું આવવાનું કારણ હવે કહો. અક્રૂર કહે છે, હું ખાસ આમંત્રણ આપવા આવ્યો છું. કંસ મોટો ધનુષ્ય યજ્ઞ કરે છે, તે જોવા માટે રામકૃષ્ણ સાથે આપને સૌને કંસે મથુરા બોલાવ્યા છે. તમે પણ બધા રામકૃષ્ણની સાથે આવો. નંદજી ભલે ગાડામાં આવે પણ કૃષ્ણ માટે તો સુવર્ણનો રથ મોકલાવ્યો છે. નંદ બાબા ભોળા હતા, તેમને છળકપટ દેખાતું નથી. જે ભોળા બને છે, ભોળા હોય છે, એનો ધ્યાન ભગવાન રાખે છે. નંદ બાબા કહે છે, હું કંસને ખંડણી ભરું છું એટલે મારા કનૈયા માટે તેણે સોનાનો રથ મોકલ્યો છે. કંસને મારા કનૈયા ઉપર કેટલો બધો પ્રેમ છે. નંદ બાબા જાણતા નથી
કે આ વિશ્વાસ ઉત્પન્ન કરવા કંસે પોતાને ખાસ સોનાનો રથ મોકલ્યો છે પોતાને માટે. વિશ્વાસ પેદા કર્યા પછી જ માણસને અણી શકાય ને. વિશ્વાસુ માણસ જ ગાફેલ રહે, બાકી અવિશ્વાસુ તો સદા ચેતતો રહે, એને મારવાનું બહુ અઘરું છે. કૃષ્ણ મથુરા જાય છે એવી જ્યારે બાળકોને ખબર પડી કે બધા બાળકો દોડતા દોડતા આવ્યા છે. બધા બાળકો નંદ બાબાને કહે છે, બાબા અમે સાથે આવીશું, અમે સાથે નહીં આવીએ તો કનૈયાને કોણ સાચવશે, કનૈયો અમારા વિના સૂનો પડી જશે. વાત પણ સાચી, બાળકો અને કનૈયો ઓતપ્રોત હતા. નંદ બાબા બાળકોને કહે છે, હા તમે સૌ સાચવજો. આ વાત યશોદા માને ખબર પડે છે, એને હયુ હાથમાં રહેતું નથી. યશોદા કહે છે, આ અક્રૂર ભલે તમને સારો લાગે પણ મને બહુ ક્રૂર લાગે છે, કનૈયો લઈ જશે તો મારું ગોકુળ ઉજ્જળ થઈ જશે. કનૈયા વિના ગાયો ખડ ખાતી નથી, પાણી પીતી નથી. તમને બહુ ઈચ્છા હોય તો દાઉજીને લઈ જજો, શ્રી કૃષ્ણને નહીં. નંદ બાબા તેઓને બે હાથ જોડી વિનવે છે. નંદ બાબાને આજ મા યશોદા વિનવે છે, તમારે મથુરા જવું હોય તો જાઓ પણ મારા કનૈયાને મથુરા ન લઈ જશો, ત્યાં મારા લાલાની સંભાળ કોણ રાખશે. મારો લાલો એવો શરમાળ છે કે કોળીઓ કરી જ્યારે મોંમાં ઘાલું છું ત્યારે તો તે ખાય છે. મથુરામાં મારા લાલાની એવી રીતે કોણ ખવરાવશે. યશોદામાં ફરી ફરીને કહે છે, આ અક્રૂર મને કાળ જેવો લાગે છે, મારા કૃષ્ણને મારી આંખોથી દૂર ન કરો, લાલાને હું નહીં જવા દઉં. નંદ બાબા યશોદાજીને સમજાવે છે, કનૈયો 11 વર્ષનો થયો, કેટલા વર્ષ તું ઘરમાં સાચવી રાખીશ, હવે તેને બહારની દુનિયાનું પણ જ્ઞાન થવું જોઈએ ને. હું તેને 2-4 દિવસ મથુરામાં ફેરવી અને પાછો લઈ આવું છું, અમે 2-3 દિવસમાં જ પાછા આવી જશું, તું ચિંતા કર નહીં. પણ યશોદાજીનું મન માનતું નથી, તે બોલ્યા જ કરે છે, ના હું લાલાને નહીં જવા દઉં, લાલા માટે જ તો હું જીવું છું, લાલાના લીધે જ હું જીવું છું. બધાને રાત્રે નિંદ્રા આવી છે પણ યશોદાજી જાગે છે, આવતીકાલે મારો કનૈયો જવાનો છે, તેથી માને બિલકુલ ચેન પડતું નથી, આવતીકાલે શું થશે, આવતીકાલે કનૈયો જશે પછી હું કેમ જીવીશ. યશોદાજી આંગણામાં બેસીને રડે છે. એવામાં શ્રી કૃષ્ણ જાગ્યા છે, માને પથારીમાં નથી જોયા એટલે કનૈયો માને શોધવા નીકળ્યો છે, માં તું ક્યાં છે, માં ક્યાં છે. જુએ છે તો માં આંગણામાં બેસીને રડી રહી છે, જઈ માના ગળામાં હાથ નાખ્યા છે, પોતાના પિતાંબરથી માના આંસુડા લૂછે છે, માં તું રડીશ નહીં, તું રડે છે ત્યારે મને બહુ દુઃખ થાય છે, માં તું કેમ રડે છે. યશોદાજી આનંદ થયો છે, યશોદાજીને આજ આનંદ થયો છે, મારો બેટો મને સમજાવે છે. યશોદા કનૈયાને કહે છે, બેટા મને થતું નથી કે તું આવતીકાલે જવાનો છે, તેથી મને રડવું આવે છે, બેટા મને છોડીને જઈશ નહીં. કૃષ્ણ માતાજીને સાંત્વના આપે છે કે માં તું ચિંતા ન કર, હું જવાનો તેથી શું થયું, માં હું જરૂર પાછો આવીશ એમ કહે છે, પણ ક્યારે પાછો આવીશ તે કહેતા નથી. યશોદા માએ પણ પૂછ્યું નથી કે લાલા તું ક્યારે પાછો આવીશ, અને લાલાએ પણ કહ્યું નથી કે હું ક્યારે પાછો આવીશ, પણ પાછો આવીશ. આટલું સાંભળતા જ યશોદાજી રાજી થયા છે, મારો લાલો જે બોલે છે તે સાચું બોલે છે, મારો કનૈયો પાછો આવશે. અતિ આનંદમાં ક્યારે આવશે તે પૂછવાનું ભૂલી ગયા છે.
लाला ने मळवानी आशाए त्यार पछी यशोदाना प्राण टकावी राख्या छे। लाला ने मळवानी आशाए त्यार पछी यशोदा माए प्राण टकावी राख्या छे। यशोदा माए लाला ने कहूं, बेटा चाल हवे सोई जाइए। आजे कृष्ण यशोदा जी एक पथारी मां सूता छे। आजे श्री कृष्ण ने यशोदा जी ना हृदय मां प्रवेश कर्यो छे। हवे कनैयो बाहर नहीं अंदर देखाशे। वसुदेव देवकी 11 वर्ष थी कारागृह मां श्री कृष्ण नु ध्यान करे छे। हवे त्यां जवानो समय पाकी गयो छे, जवुं ज जोईए। प्रातः काल थयो छे, मांगलिक स्नान पछी कन्हैयाए माए कन्हैयानो छेलो श्रृंगार कर्यो छे। यशोदाजी नु हयुं आज हाथ नथी। यशोदाजी आजे छेली वखत माने पोताना हाथे सामग्री तैयार करी लाला ने खवड़ावे छे। भोजन करी अक्रूर जी आंगणा मां रथ तैयार करीने उभा छे। गोपीओ दौड़ती दौड़ती आवी छे। गोपीओना मंडल मां राधिका जी छे। सादो श्रृंगार छे पण मुख उपर दिव्य तेज छे। राधाजी ने हजू कोई दिवस कृष्ण नो वियोग थयो नथी। वियोग नी वात सांभळता ज राधाजी ने मूर्छा आवी गई छे। मूर्छा मां बोले छे, हे कृष्ण मारो त्याग न करो, अमने छोड़ीने ना जसो। गोपीओ अक्रूर जी ने पूछे छे, अक्रूर तू अमारा कन्हैया ने लेवा आव्यो छे, पण अमे श्याम सुंदर ना दर्शन विना जीवी शकीशुं नहीं। अक्रूर तू कन्हैया ने ना लई जा। एक सखी तो व्याकुळ बनीने बोली छे, आ मुवानु नाम अक्रूर कोणे पाड्यो छे? अक्रूर तू क्रूर छे, तू अक्रूर नथी, तू क्रूर छे। तू अमारा कन्हैया ने लेवाने आव्यो छे, तू अमने रड़ावा माटे आव्यो छे। अक्रूर तारा घरनू हलकामां हलकू काम करवा अमे तैयार छीए, पण कृष्ण विरहमां अमने बाळ नहीं। कृष्ण विरह अमाराथी सहन थशे नहीं। अक्रूर कन्हैया विना शमशान जेवुं गोकुळ थई जशे। तारे लई जवा होय तो बलराम ने लई जा, पण कन्हैया ने ना लई जतो। गोपीओ विलाप करे छे, हे विधाता तारा मां दया नो छाटो नथी। तू प्राणियों ने परस्पर स्नेह करावे छे अने तरत वियोग करावे छे। अमारा कन्हैया वगर अमे जीवीशुं शी रीते? अक्रूर ने पण काई सूझतो नथी के आ गोपीओ ने हुं शुं समजावुं, केवी रीते समजावुं। कृष्णे जोयुं के राधिकाजी मूर्छामां छे, एटले राधाना कानमां जईने कह्युं छे के पृथ्वीनो भार उतारवा हुं जाउं छुं। आज सुधी तमारी साथे खूब लीला करी, आज सुधी हुं तमारी साथे खूब नाच्यो, पण हवे हुं नाचवा नहीं जगतने नचावा जाउं छुं। कनैयो सखीने समजावे छे के हुं जाउं छुं, पण मारा प्राण तमारी पासे राखीने जाउं छुं, मारा प्राण तमारा हृदयमां मूकीने जाउं छुं। मारा प्राणનું રક્ષણ કરવા માટે તમે બધા તમારા પ્રાણને સાચવજો। રાધાજીને માથે હાથ પધરાવી પ્રભુએ કહ્યું છે, રાધે આજ સુધી હું તારી પાસે હતો, હવે જરા દૂર જાઉં છું, પણ શ્રી રાધે હું તારાથી ભિન્ન નથી, આપણે એક જ છીએ। મારા પ્રાણ કરતા પણ આ મારી વાંસળી મને વધારે વાલી છે, તે વાંસળી હું તમને આપી જાઉં છું। જ્યારે તમે વગાડશો ને ત્યારે હું દોડતો દોડતો આવી જઈશ। મનને ધોવાનું પાણી કામ આવતું નથી,
આંખમાંથી નીકળેલા પ્રેમના આંસુઓથી જ મન ધોવાય છે, સાફ થાય છે. ગોપીઓ રડે છે, કનૈયો બધાને સાંત્વના આપે છે. ગોપીઓ ધીરજ ધરે છે. રાધા કૃષ્ણ નંદજી સાથે રથમાં બિરાજે છે, રથ ચાલવા લાગે છે. બધી ગોપીઓ રથની પાછળ પાછળ ચાલે છે. કનૈયાએ કહેલું એટલે આંસુઓને દબાવ્યા છે, પણ આંસુ દબાવ્યા દબાતા નથી. ખરેખર કનૈયો જાય છે એ જોઈ અંતે એમના ધીરજના બંધન તૂટી ગયા છે. તેઓ વિરહની સંભાવનાથી વ્યાકુળ બની ગઈ છે. બધી લજ્જા છોડી હે ગોવિંદ, હે દામોદર, હે માધવ એવા ઊંચા અવાજથી પોકારી પોકારીને રડવા લાગી છે. પહાડ પણ પીગળી જાય એવું એ રુદન હતું. જેના મન શ્રી કૃષ્ણે કબજે કરેલા હતા એવી એ ગોપીઓ હતી. સ્વતંત્ર એવું એમના મનનું અસ્તિત્વ જ નથી. કૃષ્ણ વિના એ કેમ ટકી શકે, એ કેમ રહી શકે? એમણે આક્રંદ કરીને કહ્યું છે, હે ગોવિંદ, હે માધવ, આ ગોકુળને ઉજ્જડ ન કરો. હે નાથ, ગોકુળને અનાથ ન કરો. હે નાથ, તમે અમને તરછોડશો નહીં. એક ગોપી ભગવાનને મનાવે છે, નાથ તમારા દર્શન કરતી નથી ત્યાં સુધી હું પાણી પણ પીતી નથી. નાથ, મારું શું થશે? દ્રશ્ય એટલું બધું કરુણ હતું કે અક્રૂરજી પણ રડવા લાગી ગયા. રથ તરફ જોઈ ગાયો હા બા કરતી કરતી રડે છે. ગોપી ગોપી મૂર્છામાં પડી જાય છે. કોઈ ગોપી રથ પકડવા દોડે છે. ધૂળમાં એમના શરીર ભરાયા છે. શ્રી કૃષ્ણે અક્રૂરને કહ્યું છે, આ ગોપીઓનો પ્રેમ એવો છે કે તેઓ મને નહીં જવા દે. અક્રૂર, તું રથ જલ્દી ચલાવ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે. બાલકૃષ્ણ લાલ કી જય. ભાગવત ભગવાન કી જય.